દ્વારિકા નો નાથ છે એને મને માયા લગાડી રે રાખજો. સ્કૂલના નિર્માણ માટે જે દાન આવ્યું છે એમની વાત કરી દઉં.
5001 રૂપિયા જયંતિભાઈ ડોલી સુરત, 5000 રૂપિયા અશ્વી, 5000 રૂપિયા ચિરંજીવી કસ્તી અને 5000 રૂપિયા ચિરંજીવી આર્યા એમના ત્રણેયના જન્મદિવસ નિમિત્તે, 11111 રૂપિયા અવિનાશભાઈ પટેલ નિજર, 11000 રૂપિયા પુષ્પાબેન મહેશભાઈ પટેલ સુરત ગલુડી અને 5001 બ્રિજલાલ દાસુ પાટીલ શાહદા. આ તમામને આપણે ભાવથી તાળીઓથી વધાવીએ. અને હવે મારી ઈચ્છા એવી છે, જેટલા કથા મંડપમાં બેઠા છો ને એ બધા લોકો પોતાની જગ્યાએ ઊભા થઈ જાઓ અને થોડી વાર તાળીઓની હારે ગાઈ લ્યો. હમણાં કથા વિરામ લઈ જશે 5 મિનિટ પછી. રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉ ગમતું નથી, કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉ ગમતું નથી, કાન ઘેર જાઉ ગમતું નથી, ઘેર જાઉ એવો રસિયો એવો રસિયો એ મારે એ મારે કાન રસિયો એ કાન રસિયો એ મારે એ મારે દ્વારિકાનો નાથ મારો ગાયોનો માખણનો રાધાનો
સુદામાનો સબરીનો તમે મને સામે મને બોલો કૃષ્ણ કનૈયા. બેસ જાઓ, ગોવર્ધન લીલાની કથા કરી નાખી પછી આપણે જુદા પડશું. બેસ જાઓ. ગિરિરાજ ધરણ પ્રભુ તુમારી શરણ, ગિરિરાજ ધરણ પ્રભુ તુમારી શરણ, તુમારી ભગવાન ગોવર્ધનનાથની લીલા કરવા માટે થઈ. એક વાર ભાવથી જય ઘોષ કરી પછી આમ જો મૂંગા થઈ જાઓ. બોલો ભાગવત ભગવાન કી. ગોવર્ધનનાથની પૂજા કરી એટલે ઇન્દ્રને અહંકાર આવ્યો, મારી પૂજા ન કરી આની પૂજા કરી, એટલે બારે મેઘ ખાંગા કરાવ્યા, મુશળધાર વરસાદ વરસ્યો, વીજળીના કડાકા મીંડા થવા, વાયુદેવને મોકલ્યા પવન મીંડો ફૂંકાવા, અને એકદમ ભયંકર એવું વાતાવરણ થયું. તમામ લોકો ભગવાન કૃષ્ણ કહે છે, જો કનૈયા ઇન્દ્રની પૂજા ન કરીને આ પર્વતની પૂજા કરી એનું પરિણામ હવે કોણ બચાવશે? તો કહે છે, ચિંતા કરો માં, મારો ઠાકોરજી ભગવાન ગોવર્ધનનાથ બધાને બચાવશે. અને એ જ સમયે બધાનો જીવ બચાવવા માટે ભગવાને એવી લીલા કરી કે પોતાના ડાબા હાથના ટચલી આંગળીના નખના ટેરવા ઉપર ભગવાને ગોવર્ધનનાથને ધારણ કર્યા છે. બોલ્યે ગિરિરાજ ધરણ કી, ગોવર્ધનનાથ કી, શ્યામ સુંદર શ્રી યમુને વલ્લભાધીશ. ભગવાન ગોવર્ધનનાથને ધારણ કર્યા, એક દિવસ નહીં, બે દિવસ નહીં, પણ ભાગવતની કથા મુજબ 7 દિવસ સુધી ભગવાને ગોવર્ધનનાથને ધારણ કર્યા છે. 7 દિવસ સુધી ઇન્દ્રનો અહંકાર ઉતાર્યો, બરસાના વાળાનો અહંકાર ઉતાર્યો. કારણ કે બરસાના વાળાને એમ થયું હતું કે આ પર્વત અમારી રાધાએ ઉપાડ્યો છે. એટલે ભગવાને લીલા કરી. ભગવાન કહે છે કે હે ગોવર્ધનનાથ, મારા ડાબા હાથની ટચલી આંગળીના નખના ટેરવાથી એક વેત અધર જઈ અને નિરાધાર ઉભો ન રહે તો તને મારી બાંસુરીના સુગંધ છે. અને ભગવાને વેણુનાદ કર્યો. એવી વાંસળી વગાડી કે વાંસળીના સુર સાંભળી અને ગોવર્ધનનાથ ઉપર તો થયા, પણ ભાગવતમાં લખ્યું છે કે જેમ જેમ વ્રજવાસીઓ નીચે આવતા ગયા તેમ તેમ ભગવાનનું કદ વધતું ગયું. આનો અર્થ એવો થયો, જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મસ્તકે. જળમાં, સ્થળમાં અને પર્વતમાં પણ વિષ્ણુ છે, છે અને છે. બધી જગ્યાએ વિષ્ણુ છે એટલે કહેવું ગમે. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી. મારા મારું મનડું છે ગોકુલ વન રાવન, મારું મારા તન ના હો, મારા તન ના આંગણિયામાં તુલસી ના વન
મારા પ્રાણ જીવન મારા મારા ઘટમાં મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી મારા શ્રીનાથજી બોલો શ્રી યમુનાજી બોલો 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 મારા ઘટમાં ભગવાન એમ કહે છે કે તમે તમામ જગ્યાએ હું રહું છું, અત્ર તત્ર ને સર્વત્ર હું વ્યાપક છું, તમારામાં છે, મારામાં છે અને આપણામાં છે. ઇન્દ્રને ખબર પડી ગઈ 7 દિવસના આ લીલા દરમિયાન કે બ્રહ્મનો અવતાર થઈ ચૂક્યો છે, એટલે એકાંતમાં આવી અને ઇન્દ્રએ ભગવાન પાસે પ્રાર્થના કરી છે. વિશુદ્ધ સત્વમ તવધામ શાંતમ તપોમયમ ધ્વસ્તરજસ્તમસ્તકમ માયામયોયમ ગુણસંપ્રવાહો ન વિદ્યતે તે ગ્રહણાનુબંધ. પ્રભુ મને માફ કરો, હું આપને ઓળખી ન શકો, મારી ભૂલ થઈ, આપ મને ક્ષમા કરો. ભગવાન ઇન્દ્રને કહ્યું કે હે ઇન્દ્ર, યાદ રાખો, સત્તા મળે તો સત્તાનો અહંકાર ન કરશો, સત્તાનો દુરુપયોગ ન કરશો, સત્તાનો સદુપયોગ કરી અને આ જગતને તમે ઉપયોગી બનજો. ઇન્દ્રનો અહંકાર ઉતાર્યો. ઇન્દ્રને એમ હતું કે આ ધરતીને હું વાળી મોકલું છું એટલા માટે બધા લે છે, પણ ના, ઇન્દ્રના મનનો અહંકાર ભગવાને દૂર કર્યો એ કથા બતાવી અને અંતે આજ પંચમ દિવસની કથાને હું વિરામ આપું છું. પણ પંચમ દિવસની કથાને વિરામ આપવું એ પૂર્વે 2 મિનિટ માટે ભાવશે ગાઈએ. હરે રામા રામા રામ સીતા રામ રામ Rama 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 Sita Rama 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 બધાને વિનંતી છે, બધા લોકો મહાપ્રસાદ લઈને જાજો. હરે Rama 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 Sita Rama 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 Hare હરે રામા રામા રામ સીતા રામ રામ રામા હરે રામા હરે રામા રામા રામ સીતા રામ રામ રામા ગાઈએ બડે ભાવ કે સાથ. હરે રામા રામા રામ સીતા રામ રામ રામા હરે રામા હરે રામા રામા રામ સીતા રામ રામ રામા હરે Hare Rama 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 Sita Rama Rama Hare
રાધે શ્યામ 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 રાધે શ્યામ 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 રાધે શ્યામ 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 હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે હરે જય જય શ્રી રાધે જય જય શ્રી રાધે જય જય શ્રી રાધે બોલો વૃંદાવન વિહારી લાલ કૃષ્ણ કી ભાગવત ભગવાન દ્વારિકાધીશ રામચંદ્ર ભગવાન ઉમાપતિ મહાદેવ પવનસ્થ હનુમાન મહારાજ સદગુરુ ભગવાન આજ કે આનંદ પ્રેમ સે બોલો પાર્વતી પતયે હર હર મહાદેવ આજના દિવસની કથાને વિરામ આપતા ભગવાનના વાંગમય સ્વરૂપ એવા ભાગવતજી મહારાજના ચરણોમાં મારા માતપિતા મારા ગુરુ મહારાજ એમના ચરણોમાં અહીં પધરેલા વડીલ માતપિતાઓ તેમજ જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ તત્વ દિવ્ય આત્માને વ્યાસપીઠથી મારા વંદન આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ રાધે રાધે આવતીકાલ બપોરે 1 વાગે ફરી પાછા મળીશું આવતીકાલે લગ્ન છે એટલે લગ્નનું બધાને આમંત્રણ આપું છું અને હું માંડવે છું એટલે તમને બધાને માંડવે આવવાનું આમંત્રણ આપું છું અને લગ્નમાં જવાનું છે એટલે લગ્નમાં તૈયાર થઈને આવજો કાલે અમારી રૂકમણી દેવીના લગ્ન છે એટલા માટે બડે ભાવ કે સાથ કલ મિલેંગે ઉસી સાથ આપ સબકો જય હિન્દ ભારત માતા કી જય હરિ ઓમ તત્સત રાધે રાધે આજ ભાગવત કથેચે રસપાન કરણ્યાસાઠી જગદીશભાઈ અને ત્યાંચે કનિષ્ઠ બંધુ સંજયભાઈ ઉર્ફ સંદીપભાઈ યાંચ્યા વિનંતીલા માન દેઉન કાય માન્યવર ઉપસ્થિત ઝાલેલે તે સર્વ માન્યવર આદરણીય જિજ્ઞેશ દાદા રાધે રાધે યાંચ્યા કૃપા આશીર્વાદ ઘેણ્યાસાઠી વ્યાસપીઠાવર યેતીલ ત્યાત બ્રહ્મલીન રામ ચૈતન્ય બાપુંચે શિષ્ય આદરણીય સંતોષ મહારાજ યાંના વિનંતી કરેલ કે ત્યાંની વ્યાસપીઠાવર યાય છે તદનંતર ત્યાંચ્યાસોબત રાજારામ દાસજી મહારાજ આવેલે ત્યાંનીસુદ્ધા વ્યાસપીઠાવર યાય છે જગદીશભાઈના વિનંતી કે સંતોષજી મહારાજ અને રાજારામજી મહારાજ યાંચા આપણ શાલ આની પ્રતિમા દેઉન સત્કાર કરવાયચા ત્યાનંતર શ્રી રાજેન્દ્ર કુમારજી ગાવિત અધ્યક્ષ દેવમોગરા એજ્યુકેશન સોસાયટી વ ત્યાંચા ધર્મપત્ની સૌ ઈલાતાઈ ગાવિત યાંના મી વિનંતી કરેલ કે ત્યાંની દાદાંચા કૃપા આશીર્વાદ ઘેણ્યાસાઠી વ્યાસપીઠાવર યાયચે શ્રી રમાકાંતભાઈ ઉર્ફ રમાકાંત બાપુ દૈનિક લોકમત ઉપસંપાદક નંદુરબાર યાંના વિનંતી કે બાપુ સાહેબ આપણ પણ વ્યાસપીઠાવર યાય છે Thank you.
हे गिरिधर तेरी आरती गावो, हे गिरिधर तेरी आरती गावो, आरती गावो प्यारे तुझको रिझावो, आरती गावो प्यारे तुझको रिझावो, हे गिरिधर ગિરિરાજ અને ભાગવતજીને નમસ્કાર કરી જાઓ. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધો ચ સખા તમેવ, તમેવ વિજયા દ્રવિણામ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવા. ભગવાન તે નમઃ સમાપનમ સમર્પયામિ. યજમાનો વ્યાસપીઠને એક પરિક્રમમાં ફરી લઈ ગિરિરાજ ધરણ પ્રભુ તુમારી શરણ. ગિરિરાજ કે શરણ મેં, ગિરિરાજ કે શરણ
शरण प्रभु तुम्हारी शरण पार्वती पतये हर हर महादेव।